ભાઈ આજકાલ કરતા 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 દુઃખનો કોઈ પાર આવ્યો નહીં વિનોદભાઈ. જો જાત ચીવ દેરું પૂજવું ચીવ ન પૂગવું પુનઃ બોકડીઓ આલવો પુનઃ ન આલવો એ ખબર પડી ના નહીં લ્યા. આલી દીધો એમને અને કુણ લઈ ગયું કુણ જમ્યું એ ખબર ન પડી. પણ બાપુ શું બન્યું? વેણ બની 10 કણનું વેણ તારા હાથમાં બનાવવું છે. રોમ હાથ બનાયા બનાવે કે ચામુંડ ચામુંડ કરીને મરી ગયા. બોકડિયા કુને લીધા એ ખબર ન પડી. હું કહું છું આ તમારો મનભેદ અને તમારા દેવોનો ઇતિહાસ, તમારું દેરું જીવ નિવેદ જમીન જીવ ન જમ્યું. જો આ દીવાની જોતે તાચીને કહી રહ્યું છું 32 બોલના જવાબ નો આલું હું હીરા ગોદરની મેલડી નો કેવડો બાપુ કે પગડિયા ચામુંડ ચામુંડ કરીને મરી ગયા. ભાઈ બોકડિયા લેવા વાળી મેલડી હું આજે દાડા ઉજે હોય ના બોકડિયા લઈને ચાઠીઓ લઈ લઉં. હું કહું છું નો લેન તોય પોણી સંટવરીને લઈ લઉં. એ જ કર્યું પણ હું એના દાડીઓના હવાત પૂરા કરતી. શું કહું છું પણ પગડિયા મજા કીધા મજા નો બની જાય. સાચું બાપુ. મજા તો હીરા ગોદરની મેલડી હોય કરાવશે નિંદાળ મજા. હા એ વાત સાચી. વિનોદભાઈ કલમો ઢગલો આલેલી છે ને ગણવી મારે છે. ભાઈ શું બન્યું? તમારે તારે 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 વાત બરોબર વેણ છે 8 બનાવા બરોબર હાલ બોલવું નતું બીજું વાત તો કોઈ નાખું ભાઈ. જો ટોટલ મારવાનું હોય કમ્પ્લીટ મારી ના લ્યો અને જો નહીં મારવાનું હોય નહીં મારી ના લો. જો તમારો લાલ છેડો જોડવાનો છે એ જોડીને ચાલ્યું હું કહું છું. અને અર્થિંગ મારવાનું હોય છે એમાં મારવાનું છે. કલમ ચલાવો ભાઈ મજા બોલી રહીશું. હા ભાઈ શું બન્યું? બતાવો 9 બનાવવા છે. બાપુ મારી ટાઈગર મેલડી ભાઈ મારી ચામુંડના બોકડિયા આલ્યા પણ તમને એ ખબર નહીં હોય કે તમારો રત્નો ખેડૂ ભેગો વિરેશ આલ્યા નારશંગો. હું કહું છું સાચી ઓળખાણ દુનિયાના દેરા બંધાઈ ગયા પણ તમને એ ખબર નહીં કે નારસુંગો વીરલા છૂટો હતો ને તમે મનવી વાત જીવી રહ્યા હો ને કોઈની જીવવાની તાકાત નથી. હું કહું છું ભાઈ કે એટલે વીર તો છે પાછો ઓમની ચામુંડ કોકના દાબદબામો ઓમની શિગોતર દાબદબામો વયની બ્રહ્મોની દાબદબામો બાપુ પણ પેલો તો ક્ષત્રિય હતો લ્યા. હું કહું છું અને તલવારબાજી ખીલવા વાળો હતો. એ કોઈના બાપના દાબદબામો રે નીલ્યા. ઘણો ને સપના આલે ને કાળા લગડા પહેરીને આવ્યો ને ધોળા જબ્બા પહેરીને આવ્યો પણ કોઈની ઓળખાણ પડી નીલ્યા. કોમ કરતા કરતા વર્ષો વીતી ગયા. પેલી ડોશીનો જીવ જતો રહ્યો. પેલી ડોશીને પોનીઓ ખખડાઈ ખખડાઈને પગ ખેંચીને મરી ગયો. એને દેવાળા ભોપાળા કરવરાયા પડી.